જો મિત્રો તમે સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો અનએકેડમી અત્યારે ઇન્ડિયાનું લાર્જેસ્ટ ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ બની ગયું છે. એના પ્લસ ફ્યુચર જોઈ શકો છો. જો તમે પ્લસ સબસ્ક્રિપ્શન લો છો તો કયા કયા બેનિફિટ્સ મળે, કયા કયા ફ્યુચર્સ મળે છે તમે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એન્ડ ટૂંક સમયમાં અનએકેડમીના બધા જ કોર્સીસ ઉપર પ્રાઇસમાં વધારો થવાનો છે. તો તમે જે પણ કોમ્પિટિટિવ એક્ઝામની આવનારી કોઈ પણ ભરતીની તૈયારી કરવા માંગતા હોય અનએકેડમી સાથે સ્ટાર્ટ કરી શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને જ્યાં પણ કોડ માગે મિત્રો ત્યાં DD10 કોડનો યુઝ કરવાનો રહેશે તો તમને 10% ડિસ્કાઉન્ટ તરત મળી જશે. બરાબર, DD10 કોડનો યુઝ કરવાનો છે. ટૂંક સમયમાં બધા જ કોર્સીસ ઉપર પ્રાઇસમાં વધારો થવાનો છે. 15 ઓગસ્ટના રોજ મેગા ટેલેન્ટ હન્ટ પરીક્ષા એટલે કે ટેસ્ટ સિરીઝનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમે 15 ઓગસ્ટ બપોરે 12 વાગે જોડાઈ શકો છો. જેમાં તમે ફર્સ્ટ રેન્ક લાવો છો તો એમેઝોનનું 7000નું વાઉચર મળી રહ્યું છે. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. 15 ઓગસ્ટના રોજ તમે જોઈન કરી શકો છો. ફ્રી ટેસ્ટ સિરીઝ પણ આપી શકો છો. એ સ્ક્રીન પર તમે જોઈ શકો. પ્લસ ટેસ્ટ સિરીઝનું પણ આયોજન કરવામાં આવ્યું છે આસિસ્ટન્ટ GMDC એક્ઝામ માટે. હવે આપણે બેચ કોર્સની વાત કરી લઈએ કે કયા નવા બેચ કોર્સ છે. તો અહીંયા અસ્મિતા કોર્સ છે સ્પેશિયલી GPSC એક્ઝામ માટે, અને બીજો છે પ્રહારબેન છે એ PSA ASI માટે. તો બનેલી લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એના સિવાય જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો 10મી નવી બેચ સ્ટાર્ટ થાય છે 9 ઓગસ્ટથી. તેમાં પણ તમે એનરોલ થઈ શકો છો અને તમારી તૈયારી સ્ટાર્ટ કરી શકો છો. અથવા તો તમે GPSCની એક્ઝામની તૈયારી કરવા માંગતા હોય Class 1-2 અથવા તો Class 3ની, તો પ્રિલિમ્સ અને મેઇન્સ આમાં આખું કવર થઈ જશે. એમાં 11 ઓગસ્ટે આ નવી બેચ સ્ટાર્ટ થઈ છે. તો જલ્દીથી આ બેચમાં જોઈન કરી શકો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને જ્યાં પણ કોડ વાગે મિત્રો DD10 કોડનો યુઝ કરવાનો છે. કયો કોડ યુઝ કરવાનો છે? DD10 કોડનો. તો તમને 10% ડિસ્કાઉન્ટ તરત જ મળી જશે. જો આપણે કોડ નાખો છો તો તમને કોઈપણ બેન્ચમાં તમને આ પ્રાઇસ ઉપર તમને મળી જશે. બરાબર, અહીંયા 1 મંથનું સબસ્ક્રિપ્શનથી લઈને 24 મહિનાનું સુધીનું સબસ્ક્રિપ્શન લઈ શકો છો. બરાબર, તમે જેટલા વધારે મંથનું સબસ્ક્રિપ્શન લો છો એટલો જ તમને વધારે બેનિફિટ થશે, વધારે ડિસ્કાઉન્ટ મળી જશે. બરાબર, તો DD10 કોડનો યુઝ કરજો. નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ગુજરાત સ્ટડીઝમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફરી એક આજના વિડીયોમાં આપણે એક અલગ નવી પોસ્ટ વિશે આપણે જાણકારી મેળવીશું. જે પોસ્ટ છે GPSC Class 2 આસિસ્ટન્ટ એન્જિનિયરની પોસ્ટ છે. એના વિશે આજે એકદમ ડિટેલમાં આપણે ડિસ્કશન કરીશું. અને હમણાં જ 31 જુલાઈના રોજ એની લાસ્ટ ડેટ હતી ફોર્મ ભરવાની. જો તમે ફોર્મ ભર્યું હોય તો વેલ એન્ડ ગુડ છે, અને નથી ફોર્મ ભર્યું તો નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ ભરતી આવે ત્યારે જરૂરથી અપડેટ કરી દઈશ. બરાબર, આપણે ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ પર રેગ્યુલર સરકારી ભરતીની અપડેટ કરતા જ રહીએ છીએ. ઇન્સ્ટાગ્રામ પર તમને વધુ અપડેટ તમને મળતી રહે છે. બરાબર, તો જરૂરથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેવું. તો આજના વિડીયોમાં મિત્રો આપણે GPSC Class 2ની જે એક પોસ્ટ છે એના વિશે માહિતી મેળવીશું. જે સિવિલ એન્જિનિયરિંગ આસિસ્ટન્ટ એન્જિનિયરની આ પોસ્ટ છે. બરાબર, આમાં મિત્રો ખાસ વાત કે આમાં કોઈ મેઇન્સ એક્ઝામ નથી લેવામાં આવતી. આમાં તમારી પ્રિલિમ્સ હોય છે, ઇન્ટરવ્યૂ હોય છે. બરાબર, અને મેઇન્સ એક્ઝામ નથી હોતી. બાકી આમ જોવા જઈએ તો GPSC Class 1-2માં જેટલી પણ પોસ્ટ આવે ને GPSCના અંડરમાં, એમાં પ્રિલિમ્સ હોય, મેઇન્સ હોય અને ઇન્ટરવ્યૂ, આ 3 સ્ટેજમાંથી તમારે પસાર થવું જ પડે છે. બરાબર, પરંતુ આ એક પોસ્ટ છે એમાં કોઈ મેઇન્સ એક્ઝામ નથી લેવામાં આવતી. આ તો આપણે ટૂંકમાં માહિતી મેળવી. આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશન આધારે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો પ્લીઝ વિડીયોને સ્કીપ કરાય કરે તો સુધી જોજો. આજના વિડીયોમાં આપણે એક્ઝામ પેટર્ન સમજીશું, એક્ઝામ સિલેબસ શું છે એ સિલેબસ સમજીશું, એલિજિબિલિટી ક્રાઇટેરિયા સમજીશું, કે આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ બનવા માટે શું કરવું જોઈએ, કઈ કઈ યોગ્યતા માંગેલી છે એ આપણે આગળ જોઈશું. અને બીજું કે કટ ઓફ વિશે પણ ડિસ્કશન કરવાના છે કે કેટલું કટ ઓફ રહેતું હોય છે, જેથી કરીને તમને ટાર્ગેટ સ્કોર મળી રહે, તૈયારી કરવામાં ખબર પડે કે કેટલો ટાર્ગેટ સ્કોર રાખો. બરાબર, સેલેરી વિશે પણ જોઈશું કે કેટલી સેલેરી મળતી હોય છે. બીજું કે મિત્રો, જો તમે આવડી ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરી શકો છો, કે આવા જ પ્રકારની લેટેસ્ટ ભરતી અથવા તો નવી નવી પોસ્ટ વિશે તમે જાણકારી મેળવી શકો છો કે કઈ પોસ્ટમાં શું હોય છે. બરાબર, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એક્ઝામ પેટર્ન, સિલેબસ વગેરે વગેરે શું હોય છે, તો આવી અલગ અલગ પોસ્ટ ઉપર તમે જાણકારી મેળવી શકો આપણી ચેનલના માધ્યમથી. બરાબર, તો સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ફ્રી છે. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે નોટિફિકેશન જોઈ શકો છો. આ જે ભરતી આવેલી છે એનું ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે લાસ્ટ ડેટ જોઈ શકો છો. એના ફોર્મ ભરવાના 15 જુલાઈથી એના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા હતા, અને એની લાસ્ટ ડેટ 31 જુલાઈના રોજ એની લાસ્ટ ડેટ હતી ફોર્મ ભરવાની. બરાબર, હવે આ છે આજના વિડીયોમાં જે પોસ્ટ વિશે આપણે ભરતીની માહિતી મેળવી રહ્યા છે એ જાહેરાત ક્રમાંક 1 નંબર 1ની જે પોસ્ટ છે મદદનીસ એન્જિનિયર સિવિલ વર્ક 2, એની વિશે માહિતી મળે છે. ટોટલ આ વખતે જગ્યાની વાત કરીએ કેટલી જગ્યા છે તો 125 જગ્યા પર ભરતી નીકળી છે. બરાબર, અહીંયા કેટેગરી પ્રમાણે તમે જગ્યા પણ જોઈ શકો કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે. આગળ નેક્સ્ટ વિડીયોમાં આપણે સિવિલ મિકેનિકલ એન્જિનિયર મિકેનિકલ માટે પણ જોઈશું, મદદનીસ યાંત્રિક એટલે કે મિકેનિકલ માટે પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે એનું એક્ઝામ પેટર્ન શું હોય છે, સિલેબસ શું હોય છે વગેરે વગેરે. બરાબર, ઓકે, તો આ નોટિફિકેશન તમારે ડાઉનલોડ કરવી હોય તો નોટિફિકેશન તમારે આપણી ટેલિગ્રામ ચેનલ પરથી માહિતી મેળવી શકો છો. બરાબર, આ નોટિફિકેશન ડાઉનલોડ કરીને હવે આપણે આગળ ભરતી વિશે વધુ માહિતી મેળવીએ. તો મિત્રો, આ જે ભરતી આવેલી છે એનું ઓફિશિયલ નોટિફિકેશન છે, તમે આ સ્ક્રીન ઉપર એડવર્ટાઇઝ નંબર પણ તમે જોઈ શકો છો. બરાબર, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ GWSSB દ્વારા આને એક્ઝામ મતલબ એક્ઝામ તો GPSC દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે. અને ફોર્મ ભરવાનું 15 જુલાઈથી એના સ્ટાર્ટ થયા હતા, અને એની લાસ્ટ ડેટ હતી 31 જુલાઈ. બરાબર, હવે પછી જ્યારે પણ નવી ભરતી અથવા તો નવી વેકેન્સી આવશે ત્યારે આપણા ઇન્સ્ટાગ્રામ પેજના માધ્યમથી તમને અપડેટ મળતી રહેશે. બરાબર, તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જરૂરથી ફોલો કરી લઉં, કેમ કે જે પણ સરકારી ભરતીની અપડેટ આવે છે, એક્ઝામ છે, એક્ઝામની ડેટ છે, કોલ લેટર છે વગેરે વગેરે, રિઝલ્ટ છે, બધું જ અપડેટ તમે આપણી
ઇન્સ્ટાગ્રામ પેજ ઉપરથી તમને મળતું રહેશે બરાબર. તો જરૂરથી ફોલો કરી લેવો અને ફ્રી પીડીએફ મટીરિયલ માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવું અથવા નોટિફિકેશનને પીડીએફ માટે. ઓકે, હવે મિત્રો આજે ભરતી આવેલી છે એનો આપણે ઓફિશિયલ નોટિફિકેશન આધારે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે આ સ્ક્રીન પર એડવર્ટાઇઝ નંબર જોઈ શકો છો અને જોઈ શકો છો કે એની એક્ઝામ ક્યારથી છે. 28 નવેમ્બરથી એની એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે અને ઇન્ટરવ્યૂ મે મહિનામાં કંડક્ટ થઈ શકે છે મે બી. ઓકે, હવે કેટેગરી પ્રમાણે તમે જગ્યા પણ જોઈ શકો છો કઈ છે બરાબર. ઓકે, હવે મિત્રો વાત કરીએ આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. એમાં આપણે સૌથી પહેલાં તો શૈક્ષણિક લાયકાત જોઈશું, વય મર્યાદા અને સેલેરી વિશે જોઈશું. તો સૌથી પહેલાં આપણે શૈક્ષણિક લાયકાત, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ કે મદદનીશ એન્જિનિયર સિવિલ માટે શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે. તો તમે કોઈપણ બેચલર ડિગ્રી એન્જિનિયરિંગ સિવિલમાંથી કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. ખાસ યાદ રાખજો, બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ સિવિલ એન્જિનિયરિંગમાંથી, તો જ તમે એપ્લાય કરી શકો છો. ડિપ્લોમા કેન્ડિડેટ નહીં ચાલે, ડિપ્લોમા સિવિલ કરેલો છે એ નહીં ચાલે, બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ સિવિલ એન્જિનિયરિંગમાંથી બરાબર. ત્યાર પછી એજ ક્રાઇટેરિયા જોઈ લઈએ કે એજ ક્રાઇટેરિયા શું આપેલો છે. તો 35થી વધુ ઉંમર તમારી ન હોવી જોઈએ, મિનિમમ 21 વર્ષ અથવા તો 35થી ઓછી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો. પરંતુ જે સરકારના નિયમ છે એ પ્રમાણે તમને છૂટછાટ મળી જશે 5 વર્ષ 10 વર્ષની. એ અહીંયા સ્ક્રીન ઉપર તમે વિડીયોને પોઝ કરી અને તમે જોઈ શકો છો. બિન અનામત મહિલા માટે 5 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે વધુમાં વધુ 45 વર્ષની વયમર્યાદા થઈ જાય છે બરાબર. એ રીતે તમારા સરકારના નિયમ છે એ પ્રમાણે તમને છૂટછાટ મળી જશે બરાબર. હવે અહીંયા તમારે કોમ્પ્યુટરનું નોલેજ પણ હોવું ધરાવતા હોવા જોઈએ, એટલે કે તમે 10મા અથવા 12મામાં કોમ્પ્યુટર વિષય રહેલો હોય તો વાંધો નથી. અને જો તમે ગુજરાતી અથવા હિન્દી ભાષા પણ તમને જાણતી હોવા જોઈએ બરાબર. એ પ્રમાણે તમે વિડીયોને પોસ્ટ કરીને તમે જોઈ શકો છો, વાંચી શકો છો. હવે આપણે આગળ જોઈએ. હવે મિત્રો અહીંયા નોંધ ખાસ ધ્યાનથી સમજો કે આમાં તમારું સિલેક્શન પ્રોસેસ શું છે, કેવી રીતે તમારું સિલેક્શન થાય છે, એક્ઝામ પેટર્ન શું છે, અને બીજું કે મિત્રો તમારા માર્ક્સ કેવી રીતે કાઉન્ટ થાય છે એ પણ અહીંયા ખાસ ધ્યાનથી સમજો, એ બાબત આપેલી છે બરાબર. આ જગ્યા માટે નિમણૂક માટે ઉમેદવારની પસંદગી પ્રાથમિક કસોટી અને રૂબરૂ મુલાકાત યોજીને કરવામાં આવશે. મેં આગળ કીધું એ પ્રમાણે કે આમાં તમારી મેઇન્સ એક્ઝામ નથી લેવામાં આવતી, આમાં તમારું પ્રિલિમ્સ અને ઇન્ટરવ્યૂના બેઝ ઉપર જ તમારું સિલેક્શન થાય છે બરાબર. પ્રિલિમ્સ પ્લસ મેઇન્સ બરાબર, બંનેના માર્ક્સ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે. તો પ્રાથમિક કસોટી ઉમેદવારને 15 ટકાથી ઓછા માર્ક્સ ગુણ મેળવશે તો તેને રૂબરૂ મુલાકાત માટે પાત્રતા ગણવામાં આવશે નહીં. જો મેં કીધું એ પ્રમાણે કે પ્રિલિમ્સના માર્ક્સ પણ તમારા આગળના સ્ટેજ ઉપર જવા માટે ખૂબ જરૂરી છે, તો 15 ટકાથી ઓછા માર્ક્સ આવશે તો તમારી મેઇન્સ માટે બોલાવવામાં જ નહીં, મતલબ મેઇન્સ સોરી ઇન્ટરવ્યૂ આપવા જ નહીં મળે. ઓકે, હવે આપણે આગળ જોઈએ. અહીંયા તમે જોઈ શકો પ્રાથમિક કસોટી સામાન્ય રીતે ગાંધીનગર અમદાવાદ ખાતે લેવામાં આવશે અને ઉમેદવારોએ સ્વયં ખર્ચે ઉપસ્થિત રહેવાનો છે અને અભ્યાસના 100 ગુણના અને 100 પ્રશ્નો રહેશે. એટલે કે તમારું જે પ્રાથમિક કસોટી છે એમાં સામાન્ય અભ્યાસ છે. એમ તો આગળ હું તમને સિલેબસ અને બતાવીશ કે કેવી રીતે છે બરાબર. તમે અહીંયા ખાલી ધ્યાનથી એક તો માહિતી મેળવવા માટે સમજી લો બરાબર, પછી આગળ આપણે એકદમ ડિટેલમાં ડિસ્કશન કરવા છે બરાબર. ઓકે, તો 100 ગુણના 100 પ્રશ્નો રહેશે, સંબંધિત વિષયના 200 પ્રશ્નો રહેશે, એમ કરીને ગુણના 200 પ્રશ્નો, એમ કુલ 300 માર્ક્સનું તમારી પ્રિલિમ્સ હશે અને 300 પ્રશ્નો રહેશે. આ પ્રાથમિક કસોટીના 180 મિનિટ સમય મળે છે. રૂબરૂ મુલાકાત આયોગની સૂચના અને ધોરણ મુજબ દર્શાવવામાં કેટેગરીવાઇઝ જગ્યાની સંખ્યાને ધ્યાનમાં રાખીને લેવામાં આવશે. હવે અહીંયા ખાસ ધ્યાનથી સમજો કે તમારું કેવી રીતે સિલેક્શન થાય છે ઇન્ટરવ્યૂ માટે. પ્રાથમિક કસોટી અને રૂબરૂ મુલાકાત દ્વારા થતી ભરતી પ્રક્રિયા ઉમેદવારને આખરી પસંદગીના 50 ગુણ પ્રાથમિક કસોટીના 300 ગુણમાંથી મેળવેલ ગુણ અને 50 ગુણ બાર રૂબરૂ મુલાકાતના એટલે કે 100 ગુણમાંથી મેળવેલ ગુણના આધારે કરવામાં આવશે. એટલે કે પ્રાથમિક કસોટીના 300 ગુણમાંથી મેળવેલ ગુણને 50 ગુણભાર અને રૂબરૂ મુલાકાતના 100 ગુણમાંથી મેળવેલ ગુણના 50 ગુણભાર કુલ ગુણના 100 ગુણમાંથી કરવામાં આવશે. એટલે કે શું કહે છે કે તમારા 300 માર્ક્સની જે તમારી પ્રિલિમ્સ એક્ઝામ છે ને 300 માર્ક્સ, એમાંથી જે પણ મેળવેલા ગુણ છે એના 50 ગુણ ગણવામાં આવશે બરાબર, એના 50. અને જે તમારી 100 માર્ક્સની જે તમારું ઇન્ટરવ્યૂ છે એના પણ 50 ગુણમાંથી, એમ કરીને ટોટલ 100 માર્ક્સમાંથી તમારું મેરિટ બનવામાં આવશે. સોરી, ઓકે, 100 માર્ક્સમાંથી તમારું ફાઇનલ મેરિટ બનશે બરાબર. એટલે ખાસ ધ્યાન રાખજો, તમારા 300 અને 400 માર્ક્સમાંથી તમારું ટોટલ મેરિટ નથી બનતું, એના 50 કરવામાં આવે છે અને 50 માંથી ઇન્ટરવ્યૂના ગણવામાં આવે છે, એમ કરીને ટોટલ 100 માર્ક્સમાંથી તમારા જે સ્કોર બને છે એના આધારે તમારું સિલેક્શન થતું હોય છે બરાબર. ખાસ ધ્યાન રાખજો, આવી રીતે તમારું સિલેક્શન પ્રોસેસ છે, આવી રીતે તમારા માર્ક્સ કાઉન્ટ થાય છે. ઓકે, જે પણ ટોટલ જગ્યા હોય ને એના 3 ગણા ઉમેદવાર, એટલે કે જે લોકોએ ટોટલ જગ્યા હોય એના 3 ગણા ઉમેદવારને મીન્સ આપવા સોરી ઇન્ટરવ્યૂ આપવા મળશે. ઓકે, આગળ જોઈએ. ત્યાર પછી એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ કે આમાં ફોર્મ ભરતી વખતે તમારી એપ્લિકેશન ફીસ કેટલી માંગેલી છે, કેટલા તમે આ સ્ક્રીન પર તમે જોઈ શકો. 100 રૂપિયા તમારી અને પ્લસ પોસ્ટલ ચાર્જ રહેશે, એમ કરીને ટોટલ જોઈ શકો છો. જ્યારે તમારે ઓફિશિયલ વેબસાઇટ છે ઓજસ અથવા તો એમની વેબસાઇટ ઉપર તમે જઈને વધુ માહિતી મેળવી શકો છો બરાબર. આગળ જોઈએ. હવે ફાઇનલી આપણે સિલેબસ પણ જોઈ લઈએ કે આમાં સિલેબસ શું છે બરાબર. એકદમ લેટેસ્ટ સિલેબસ છે, મેં ડાઉનલોડ કરેલો છે, ઓફિશિયલ વેબસાઇટ છે જીપીએસસી ની આના થ્રુ બરાબર. તમે આ જાહેરાત ક્રમાંક પણ વાંચી શકો છો બરાબર. ઓકે, આ સિલેબસ છે એ તમારે એક્ઝામમાં આવવાનો છે, આની બહારનું કંઈ જ પૂછાવાનું નથી તો બરાબર. તમે મેં આગળ કીધું એ પ્રમાણે તમારી પ્રિલિમ્સ હશે અને પછી મેઇન્સ એક્ઝામ હશે બરાબર. તો પ્રિલિમ્સ એક્ઝામમાં પણ તમારું કઈ રીતનું છે, એમાં પ્રિલિમ્સ એક્ઝામમાં પણ 100 માર્ક્સ અને પાર્ટ 1 અને પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં વહેંચવામાં આવેલું છે બરાબર. તો પાર્ટ એ માં તમારો નોન ટેકનિકલ પોર્શન રહેશે અને પાર્ટ બી એમાં તમારું ટેકનિકલ પોર્શન રહેશે બરાબર. એ તમને બતાવીશ કેવી રીતે છે.
તો હવે આપણે જોઈશું કે નોન ટેકનિકલ જે છે એમાં શું કરવાનો છે, કયા કયા સબ્જેક્ટ છે, કયા કયા ટોપિક છે એ જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, જે એક્ઝામ લક્ષી છે. બરાબર, તમે ટોટલ સમય મળે છે 180 મિનિટનો. બરાબર, ટોટલ 300 માર્ક્સનું જે તમારું પેપર છે પ્રિલિમ્સ, એમાં ટોટલ 180 મિનિટનો તમને સમય મળે છે. બરાબર, ઓકે, જોઈ શકો છો કે જે તમારું નોન ટેકનિકલ સબ્જેક્ટ છે એમાં કયું કયું પૂછાય છે. તો ભારતની ભૂગોળ છે, એમાં ભૌગોલિક છે, આર્થિક છે, સામાજિક કુદરતી સંશોધન વગેરે કરવાનું છે. ભારતનો સાંસ્કૃતિક વારસો પૂછ્યો છે ગુજરાતના ખાસ સંદર્ભમાં સાથે. બરાબર, પછી ભારતનો ઇતિહાસ પૂછ્યો છે, ભારતની અર્થવ્યવસ્થા ઇકોનોમિક્સ કહેવાય, આયોજન યોજનાઓ છે વગેરે વગેરે. બરાબર, ભારતની રાજનીતિ અને બંધારણ કહેવાય, પોલિટી. બરાબર, એ પણ પૂછ્યું છે. ઓકે, પછી સામાન્ય બૌદ્ધિક ક્ષમતા એટલે કે રિઝનિંગ છે. પછી ખેલ જગત, સાહિત્ય અને રોજબેરોજ એટલે કે કરંટ અફેર્સના ક્વેશ્ચન પણ તમને જોવા મળશે. બરાબર, અને સામાન્ય વિજ્ઞાન છે, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી સંબંધિત પણ તમને પ્રશ્ન જોવા મળશે, જે તમારો નોન ટેકનિકલનો જે સિલેબસ છે એ આ પ્રમાણેનો છે. બરાબર, એમાંથી તમને 100 માર્ક્સનું પૂછવામાં આવશે. કેટલા માર્ક્સનું? 100 માર્ક્સનું નોન ટેકનિકલમાંથી અને 200 માર્ક્સનું તમારું ટેકનિકલ સબ્જેક્ટમાંથી પૂછાશે. બરાબર, હવે ટેકનિકલ સબ્જેક્ટમાંથી શું પૂછાય છે એ તમને બતાવી દો કે ટેકનિકલમાં શું કેવી રીતે હોય છે, કયા કયા સિલેબસ શું છે, કયા કયા ટોપિક છે, સબ્જેક્ટ શું છે વગેરે વગેરે. તો મેં કીધું એ પ્રમાણે કે 200 માર્ક્સનું તમારું પેપર હશે અને એનું મીડિયમ છે ઇંગ્લિશમાં જ રહેશે. આના ક્વેશ્ચન તમને ગુજરાતીમાં નહીં જોવા મળે, ટોટલી ઇંગ્લિશમાં હશે. બરાબર, અને બીજું કે મિત્રો, જે નોન ટેકનિકલનો જે સિલેબસ જોઈએ એમાં પણ તમારી એક્ઝામ લેંગ્વેજ છે એ ગુજરાતી જ રહેશે, કમ્પલસરી ગુજરાતી રહેવાની છે. બરાબર, બરાબર, અથવા તો તમે ઇંગ્લિશ પણ એમાં પણ તમને મળી જશે. બરાબર સાહેબ, ઓકે. હવે આપણે જોઈએ જે પેપર છે, જે કહેવાય જે ટેકનિકલ પોર્શન છે એમાં કયા કયા સબ્જેક્ટ છે અને કયા કયા ટોપિક છે. તો આ બિલ્ડિંગ મટીરિયલ છે, એમાંથી પણ તમારે આ બધા ટોપિક્સમાંથી કવર કરવાનું રહેશે. બરાબર, આગળ જોઈએ સોલિડ મિકેનિક્સ છે, એમાંથી પણ આ બધા ટોપિક છે, એની બહારનું તમારે કંઈ કરવાનું જ નથી. બરાબર, કેમ કે આમાંથી જ પૂછવામાં આવશે. બરાબર, આ જે તમારો સિલેબસ છે અને સિલેબસ પ્રિન્ટ કરાવી લેવી, ડાઉનલોડ કરી લેવી આની PDF, અને જે સિલેબસમાં જે જે ટોપિક આપેલા છે, જે જે સબ્જેક્ટ્સનું છે, બરાબર, એ જ કરવાનું છે, એનાથી બહારનું કરવાનું નથી. બેસ્ટ બુક વિશે તમને કહેશો તો હું તમને નેક્સ્ટ વિડીયો બનાવી દઈશ, કે જેથી કરીને આ બધા જ પોઈન્ટ કવર થઈ જાય. ઓકે, તો પોસિબલ હશે તો એના પર બુક લિસ્ટ ઉપર પર વિડીયો બનાવી દઈશ કે કઈ બુક આ બધા ટોપિક્સ કવર કરી શકે એવી કઈ બુક છે. ઓકે, જો તમે પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર કરી લો છો પછી તમને મેન્સ એક્ઝામ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે. બરાબર, અને ઇન્ટરવ્યૂ ક્લિયર કરી લો છો પછી ફાઇનલ તમારું સિલેક્શન થતું હોય છે, 100 માર્ક્સમાંથી તમારું મેરિટ બને છે. ઓકે,